हूं छु पंकज। शुरुआत महत्वपूर्ण समाचार थी। भरूच में सवार थी ज वरसादी माहौल जाम्यो छे। शहर में नीचाणवाड़ा विस्तारों में पाणी भराई गया छे। मेघराजा की धमाकेदार एंट्री भरूच जिल्ला में जोवा मळी रही छे। फरीथी एक वार धोधमार वरसाद शुरू थई गयो छे, जेमां गांधी बजार चौक फाटा तड़ाव विस्तार में पाणी भराई गया छे। पांचबत्ती सेवाश्रम रोड और मुख्य मार्गो पर पण वरसादी पाणी भराया छे। तो भरूच में वरसादी माहौल छवायेलो छे। संवाददाता अल्पेश राठौड़ भरूच थी जोड़ाया छे। अल्पेश, भरूच शहर में ज वरसाद छे के जिल्लाना अन्य तालुका में पण वरसाद छे? जी पंकज, भरूच साथे साथे भरूचना तालुकामां पण वरसाद छे। बे दिवस વિરામ લીધા બાદ વરસાદે સવારથી ધમાકેદાર એન્ટ્રી કરી હતી, જેના કારણે ભરૂચના ફાટા તળાવ, પૂર્જા, ગાંધી બજાર જેવા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા। હાલ તો વરસાદ બંધ છે અને સ્થિતિ કાબુમાં છે। જી જી અલ્પેશ, આભાર માહિતી આપવા માટે। वडोदरा डभोई शहर की जो बात करिए तो डभोई शहर और तालुका में धोधमार वरसाद पड़ो। वरसाद पगले अंधारपट छवाई गयो छे। रोड रस्ता पाणी पाणी थई गया। एक दिवस विराम बाद वहली सवार थी ज वरसाद पड़ो। अहीं हाल पण वरसाद पड़ी रह्यो छे, ज्यारे बाळको वरसाद में नहावानी मजा लई रह्या छे। खेतीलायक वरसाद थवाथी खेडूतो पण खुशखुशाल छे। बे दिवसना लांबा विराम बाद वरसाद वरसता नगरजनो पण खुशखुशाल छे। वातावरण में पण ठंडक फैलाई गई छे। तो बात दाहोद नी करी, दाहोद ना वातावरण मा पण पलटो आव्यो। दृश्य बतावी रह्या छे दाहोद ना छे। दाहोद धानपुर मा धीमी धारे वरसाद शुरू थई गयो छे। तो जिल्ला भर मा वादळछायु वातावरण छवायेलु छे अने वातावरण मा पण वरसाद ने पगले ठंडक छवाई गई छे। तो अमदावाद मा पण वरसादी माहौल जामे ए पहला ज अमदावाद बनी गयु छे भूवावाद। शहर में चौमासा में अत्यार सुधी में 25 थी पण वधारे जग्याए भूवा पड़ा। वेजलपुर खाते रोड नी वच्चे ज मसमोटो भूवो पड़ो। आ भूवो पड़वाथी रोड बंद करवानो वारो आव्यो। शहर में चौमासा में भूवा पड़वा स्वाभाविक बनी गयु छे। अमदावादना वेजलपुर तरफ जवानो जे रस्तो छे ते रस्ता उपर ज मसमोटो भूवो जोवा मळी रह्यो छे। एटले के खूब ज ऊंडो भूवो पड़ी गयो छे। माटी धसी रही छे अने हजी पण आ कॉर्पोरेशन द्वारा जे छे जेसीबी छे तेनाथी कामगीरी चालू करवामां आवी छे, परंतु आखो रोड छे जे ब्लॉक करी देवामां आव्यो छे। अवरजवर छे ते लोकोनी ब्लॉक करी देवामां आवी छे, परंतु अनेक वखत करोड़ों रुपयाना खर्चे आ रोड बनावामां आवे छे अने तेम छतां पण मोटा कूवाओ पड़े छे अने तेना कारणे लोको पण हેરાન થતા હોય છે। અંકલ, આપનું નામ? વિક્રમભાઈ। વિક્રમભાઈ, તમે અહીંયા જ રહો છો? સામે મારી દુકાન છે। અચ્છા, સામે દુકાન છે। આ રોડ ઉપર ભૂવો પડ્યો છે, ક્યારે ભૂવો પડ્યો છે અને કોઈ લોકોને જાનહાનિ થઈ હતી? ના, કોઈને જાનહાનિ નથી થઈ, પણ કાલે સાંજે 5:30 વાગે આ બનાવ બન્યો છે અને બહુ ઊંડો 50 ફૂટ હશે। અને હવે વાત નકલી ઇન્જેક્શન કૌભાંડની। નાના દર્દીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવીને ટોસલી ઝુમેબ નામના મોંઘા કિંમતના ઇન્જેક્શનમાં નફાખોરી બાદ હવે નકલી ઇન્જેક્શન બનાવીને વેચવાનું કૌભાંડ ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ ઓથોરિટી દ્વારા સુરતથી ઝડપી લેવામાં આવ્યું। અમદાવાદમાં વેચાતા નકલી ઇન્જેક્શનના તાર સુરત સુધી પહોંચ્યા હતા અને નકલી ઇન્જેક્શન બનાવનારને ઝડપી લેવામાં આવ્યો હતો। જે ઇન્જેક્શન વિશ્વમાં એકમાત્ર સ્વિટ્ઝર્લેન્ડની કંપની બનાવે છે એવા નકલી ઇન્જેક્શન સુરતનો રહીશ પોતાના ઘરે બનાવતો હતો। तो आ समग्र मामला अंगे फूड एंड ड्रग विभागे कह्यु छे के डॉक्टर ने इंजेक्शन विषे शंका जता तेमणे फोटो व्हाट्सअप करीने जाण करी। बादमां तपास करता दर्दीना सगाए मां फार्मसीमांथी इंजेक्शन खरीद्यु होवानुं जणाव्युं। मां फार्मसीना आशीष शाहनी तपास करता जाण थई के तेमणे हर्ष ठाकोर पासेथी 80,000 बिल विना 3 बॉक्स खरीद्या। हर्ष ठाकोरे हेप्पी केमिस्ट एंड प्रोटीन हाउसना निलेश लालीवाड़ा पासेथी 70,000 दवाना आ पेकेट्स खरीद्या। निलेश લાલીવાડાએ સુરતના સોહિલ ઇસ્માઇલ પાસેથી ફોન મારફતે આ ઇન્જેક્શન મંગાવ્યાની કબૂલાત કરી। આરોગ્ય વિભાગની ટીમે ફોન ટેપ કરીને સુરતમાં સોહિલ ઇસ્માઇલના ઘરે દરોડો પાડ્યો અને ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું। પેશન્ટ પર વપરાઈ ગયું સદભાગ્યે
પેશન્ટ બચી ગયું છે, પણ પછી ડૉક્ટરને ડાઉટ જતા એક ફોટો વોટ્સએપથી મોકલ્યો, બીજી કોઈ ડિટેલ હતી નહીં, અને જ્યાં પ્રોસિડ્યુર હતું એના ઉપર ઇન્ટ્રામસ્ક્યુલ લખેલું હતું, ઉત્પાદકમાં જેનિક ફાર્મા લખેલું હતું, અને 10x1 ml બોક્સ એવું બતાવેલું હતું. તો આ એકદમ સ્પુરિયસ નકલી અને બનાવટી હતું, કારણ કે દુનિયામાં ફક્ત ને ફક્ત આ દવા રોસ કંપની, જે સ્વિટ્ઝરલેન્ડ ખાતેની રોસ કંપની છે, એને જ બનાવવાના છે, એના પાસેની પેટન્ટ છે. ફરીથી અમે આ હર્ષ ઠાકોરને ઇન્ટ્રોડક્શન કર્યો, એમને ત્યાં તપાસ કરી, તો હર્ષ ઠાકોરે કીધું આ દવા તેઓ પાલડી સ્થિત હેપી કેમિસ્ટ એન્ડ પ્રોટીન હાઉસ, જે પાલડીમાં આવેલું છે, એમના નિલેશ લાલીવાલા પાસેથી આ ઇન્જેક્શન 70,000 રૂપિયામાં લાવતા હતા. 70,000માં 10,000 ચડાવીને 80,000માં આગળ વેચતા હતા. આ જે હેપી કેમિસ્ટ એન્ડ પ્રોટીન હાઉસના લાલીવાળાની તપાસ કરી તો એમણે કબૂલ્યું કે આ ઇન્જેક્શન 5,000ની કિંમતમાં હું સુરત ખાતેથી સોહિલ ઇસ્માઇલ તાય પાસેથી લાવતો હતો, અને સોહિલ ઇસ્માઇલ તાય પાસે ફક્ત ફોન નંબર શેર કર્યો હતો, એડ્રેસ અમારે શેર નહોતું કર્યું. ફોન નંબર ઉપરથી અમારી ટીમે ત્યાં વોચ રાખી, એમનું એક્ટિવિટી જોઈ, અને દરોડો પાડીને એમના રેસિડન્સમાં એના પોતાના ફ્લેટની અંદર આ ઇન્જેક્શનો, આ ઉપરાંત બીજા બધા સ્ટીરોઇડ હોર્મોન, એનાબોલિક સ્ટીરોઇડ, એના એમ્પ્યુલ ઇન્જેક્શનો એ ત્યાં બનાવતા હતા. તો નકલી ઇન્જેક્શનનો પર્દાફાશ થયો છે. પર્દાફાશ કરનાર ડોક્ટર News 18 પર આવ્યા છે, અને કેવી રીતે આખું આ સમગ્ર કૌભાંડ પકડાયું છે, કેવી રીતે આ કૌભાંડ ચાલતું હતું, અને બોક્સ પર નામ બરાબર હતું કે કેમ, ઇન્જેક્શન ખોલ્યું ત્યારે ખબર પડી કે ઇન્જેક્શન ખોલતા તે બનાવટી હોવાનું લાગ્યું. બીજા દિવસે સિપ્લા કંપનીને ફોટો મોકલાવ્યો, સિપ્લા કંપનીએ રોસ કંપનીને આ જાણ કરી, અને રોસ કંપનીને મેં સમગ્ર માહિતી આપી. સાંભળીએ. નકલી ઇન્જેક્શનના કૌભાંડનો સૌથી મોટો સૂત્રધાર સુરતથી અમદાવાદ સાથેનું આખું કનેક્શન, પરંતુ આ કનેક્શન જે સામે આવ્યું તે એક જાગૃત ડોક્ટર છે દેવાંગ શાહ, તેને કારણે સામે આવ્યું છે. અત્યારે મારી સાથે ડોક્ટર દેવાંગ શાહ છે કે જેઓ સંજીવની હોસ્પિટલમાં ફરજ બજાવે છે, અને તેની સાથે સાલ હોસ્પિટલમાં પેશન્ટ હતા, તેમને તેઓ ટ્રીટમેન્ટ કરી રહ્યા હતા, અને આખી નકલી કૌભાંડ જે ઇન્જેક્શન છે તે ઇન્જેક્શનની આખી વાત તેમને પકડી પાડી છે. દેવાંગભાઈ, જે પ્રકારે કેવી રીતે ખબર પડી કે આ ઇન્જેક્શન છે નકલી છે, આખું કૌભાંડ કેવી રીતે સામે આવ્યું? સૌથી પહેલાં તો હું એવું કહીશ કે આ કૌભાંડ પકડવા માટે ડૉક્ટર કોશિયા સાહેબના માર્ગદર્શન હેઠળ જે CD શૈલેષ સાહેબની ટીમ આવી હતી, એમની કામગીરી એટલી ઝડપથી હતી, એમને બિરદાવવા જેવી છે, અને એ પુરસ્કારને પાત્ર છે. આ ઇન્જેક્શન જ્યારે પેશન્ટને જરૂરી હતું, પેશન્ટ સિરિયસ હતું, ઓક્સિજનનું લેવલ ઓછું હતું, ત્યારે ઇન્જેક્શન આપવામાં આવે છે. ટોસિલિઝુમેબ જે ફક્ત આખા વર્લ્ડમાં રોસ કંપની બનાવે છે, અને એ ઇન્ડિયામાં માર્કેટિંગ સિપ્લાવાળા કરે છે. જ્યારે પેશન્ટના સકાય ઇન્જેક્શન લઈને આવે ત્યારે નામ, ઇન્જેક્શન ખોખા ઉપર જે એનું બોક્સ હોય એની ઉપર નામ બરાબર હતું, પણ એની અંદરનું ઇન્જેક્શન ખોલતા ડુપ્લિકેટ લાગ્યું, કારણ કે એ ઓઇલી બેઝ હતું, ખોખા ઉપર જેનિસ કંપનીનું નામ લખેલું હતું, એની નીચે જે નિયમ અનુસાર બધા એડ્રેસ હોય કંપનીના, રોસ કંપનીનો હોય, એ બધું કશું હતું નહીં, એટલે અમને ડુપ્લિકેટ લાગ્યું, ફેક લાગ્યું, એટલે અમે પેશન્ટને આપ્યું નહીં. બીજા દિવસે સિપ્લા કંપનીને આ ફોટો મોકલવામાં આવ્યો, એમના પ્રમાણે આ ફેક ઇન્જેક્શન હતું, અને એ લોકોએ રોસ કંપનીને જાણ કરી, રોસના લીગલ એડવાઇઝર જોડે મારે સોમવારે વાત થઈ, અને એ લોકોએ અતિથી ઇતિ સુધી મારી જોડે હિસ્ટ્રી માગી, અને મારી જોડેથી એ માહિતી લીધા પછી એ લોકોએ DCCIને ઇન્ફોર્મ કર્યા, અને DCCIએ સ્ટેટ લેવલે ઇન્ફોર્મ કર્યા, અને સ્ટેટમાંથી CD શૈલજ સાહેબની ટીમ એમના માર્ગદર્શન હેઠળ આવીને અમારું સ્ટેટમેન્ટ લીધું, અને તરત જ એ લોકો અહીંયા જ મારા ત્યાંથી 11-12 ડ્રગ ઇન્સ્પેક્ટરોએ જુદી જુદી ટીમમાં વહેંચાઈને અમદાવાદ ખાતે બધી રેડ પાડીને આ કૌભાંડ તાત્કાલિક ધોરણે પકડી પાડ્યું, જે બહુ જ સ્પીડી અને ઝડપી કામગીરી છે, બિરદાવવા પૂર્વક છે. બિરદાવવા પાત્ર છે, કારણ કે સૌથી પહેલા આપે કન્ટેન પકડી પાડ્યું, તો કન્ટેન શું હતું એ, અને જનરલી કોઈ પણ ઇન્જેક્શન જે કોરોના દર્દીને આપવામાં આવે છે તેનું કન્ટેન શું હોય છે? ઇન્જેક્શનની ઉપર નામ તો ટોસિલિઝુમેબ જ હતું, ઇન્જેક્શનનું ટ્રેડનેમ એક્ટિમેરા જ હતું, એટલે જ મેં પેશન્ટ જોડે મંગાવ્યું, ફોટો એ લોકોએ મને મોકલ્યો, મેં કીધું સારું આ બરાબર છે, પણ એમની ઉપર જેનિસ કંપની લખી હતી જે ક્યારે આ ઇન્જેક્શન બનાવતી નથી, એની અમે વેબસાઇટ ચેક કરી, એની ઉપર પણ આવું કોઈ ઇન્જેક્શન નથી, એ લોકો હોર્મોનલ ટ્રીટમેન્ટના ઇન્જેક્શનો બનાવે છે. એના પછી મેં મારા મિત્રો જોડે આ બધા શેર કર્યા,
એ લોકોએ કીધું કે આ ડુપ્લિકેટ લાગે છે, એટલે અમે ભેગા થઈને સીપલાવાળાને મોકલ્યા ફોટો, અને એ લોકોએ અમને ઇન્ફોર્મેશન આપી કે અમે આવું કોઈ ટ્રેડથી કંપની અમારી કોઈ સિસ્ટર કન્સર્ન કે કશું છે નહીં આવી કંપની, અને અમે આ નામથી કોઈ માર્કેટિંગ કરતા નથી. બિલકુલ. દર્દી છે તે ક્યાંના છે અને ક્યાંથી લાવ્યા હતા આ ઇન્જેક્શન તેની કોઈ માહિતી આપની પાસે? અને આપણા કોશિયા સાહેબ અને સેલત સાહેબ જ આની ઇન્ફોર્મેશન આપી શકે. એ લોકોએ જ આગળ ઇન્વેસ્ટિગેશન કર્યું અને એ લોકો જ આની વધારે તમને ઇન્ફોર્મેશન આપી શકે. દર્દી કોણ છે અને ક્યાંના રહેવાસી છે? કેટલા સમયથી આપને ત્યાં ટ્રીટમેન્ટ માટે આવી રહ્યા છે? દર્દીનું નામ લતાબેન બલદુઆ, જે સાલ હોસ્પિટલની અંદર અત્યારે આઈસીસીયુમાં દાખલ છે. એ લોકો મેમનગર એરિયામાં રહે છે. અને ઇન્જેક્શન એમના કોઈ સગાવાલા કે કોઈ લાવ્યું હતું? યુઝ્યુઅલી જ્યારે આવું ઇન્જેક્શનની જરૂર હોય એટલે સગાવાલા તેમના નજીકના કેમિસ્ટો, એના નજીકના સ્ટોકિસ્ટો, ઓળખીતા પારખીતાને ઇન્ફોર્મ કરે, અને એમાંથી એ લોકોએ કોઈક અનિલ સુનિલભાઈ શાહ મા ફાર્મસીવાળાને મળ્યા અને એ રીતે આખી ચેઇન પકડાઈ. આખી ચેન પકડાવી, પરંતુ જે ખાસ જે ધ્યાન આપ્યું દેવાંગ શાહે આપ્યું અને તેમણે પોતે કન્ટેન બીજું હતું તેના આધારે આખી તપાસ કરી અને તપાસના આધારે ડ્રગ ફૂડ ઇન્સ્પેક્ટર અને પણ જાણ કરી અને તેની સાથે રાજ્યના ડ્રગ એન્ડ ફૂડ વિભાગને પણ જાણ કરી ત્યારબાદ આખું કૌભાંડ છે હાલ સામે આવી ગયું છે. હજુ પણ ઘણા બધા નામ આમાં ખુલી શકે તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન પુખરા શર્મા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. હવે વાત મહેસાણાની. મહેસાણામાં કોવિડ હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે જેમાં દર્દી હોસ્પિટલમાં માસ્ક વિના ફરતો દેખાઈ રહ્યો છે. દર્દીના પરિવારજનો પણ વિડીયોમાં જોવા મળ્યા. ન્યૂઝ 18 ગુજરાતી વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ આ વિડીયો મહેસાણાની કોવિડ હોસ્પિટલનો હોવાનું હાલ તો ચર્ચાઈ રહ્યું છે. દર્દી હોસ્પિટલમાં માસ્ક વિના ફરતો દેખાઈ રહ્યો છે, તેના પરિવારજનો પણ આ વિડીયોમાં છે. ન્યૂઝ 18 ગુજરાતી આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. કોવિડ હોસ્પિટલનો આ વિડીયો છે અને દર્દી હોસ્પિટલમાં માસ્ક વિના ફરી રહ્યો છે. જ્યારે કોવિડ હોસ્પિટલમાં કોઈ પણ દર્દી હોય કે તેના પરિવારજનો હોય, માસ્ક ન માત્ર હોસ્પિટલ પરંતુ જાહેર રસ્તાઓ પર પણ જ્યારે ફરજિયાત છે, ત્યારે કોવિડ હોસ્પિટલમાં માસ્ક વિના દર્દી ફરે એ કેવી રીતે ચાલે? જો કે આ વિડીયોની પુષ્ટિ ન્યૂઝ 18 નથી કરતું, પણ જો આ પ્રકારની હકીકત કોવિડ હોસ્પિટલમાં સાચી જ હોય અને જો આ વિડીયો મહેસાણાની કોવિડ હોસ્પિટલનો જ છે, તો પછી આ બાબતે હોસ્પિટલ તંત્રએ પગલાં ભરવા જોઈએ. રાજ્યમાં કોરોનાની સ્થિતિ બેકાબુ બની રહી છે. દરરોજ 900થી વધુ પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે, છતાં લોકો સુધારવાનું નામ નથી લઈ રહ્યા. લોકો બિંદાસ્ત રીતે ફરી રહ્યા છે. જાહેરમાં માસ્ક નહીં પહેરવાના કિસ્સા પણ વધી રહ્યા છે. અમારી પાસે લોકોની બેદરકારીના ચોંકાવનારા આંકડા આવ્યા છે, જેના પરથી જ અંદાજ આવી શકે છે કે કોરોનાને લઈને હજુ પણ લોકો ગંભીર નથી. ગઈકાલે એટલે કે શનિવારે એક જ દિવસમાં અમદાવાદમાં માસ્ક નહીં પહેરનારાઓએ લાખોનો દંડ ભરવો પડ્યો. અમદાવાદમાંથી 2,86,000નો દંડ માત્ર માસ્ક નહીં પહેરવાને બદલે વસૂલ કરવામાં આવ્યો. બીજી તરફ સુરતમાં સ્થિતિ વકરી રહી છે, છતાં લોકોમાં કોરોનાને લઈને ગંભીરતા નથી જણાતી. સુરતમાં સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થતો એક વિડીયો વાયરલ થયો છે. એક ટેમ્પામાં ઘેટા બકરાની જેમ મજૂરોને ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. આ મજૂરો સિવિલ કેમ્પસ નવી કોવિડ હોસ્પિટલ ખાતે કામ કરે છે. મજૂરોને માસ્ક પણ નથી આપવામાં આવ્યા, અથવા તો આ મજૂરોએ માસ્ક પહેર્યા નથી. કોન્ટ્રાક્ટરની અહીંયા ઘોર બેદરકારી સામે આવી છે. વેલકમ બેક. વાત કરીશું અરવલ્લીની. અરવલ્લીના મોડાસામાં જુદી જુદી બે જગ્યાએથી રહસ્યમય રીતે 4 બાળકો મળી આવ્યાની ઘટના સામે આવી, ત્યારે આ બાળકોને હાલ પરખ સંસ્થાના ચાઇલ્ડ હેલ્પલાઇન સેન્ટર મોડાસા ખાતે રાખવામાં આવ્યા બાદ આ બાળકોને હિંમતનગર ચાઇલ્ડ હોમ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. રહસ્યમય રીતે મળી આવેલા આ બાળકોની સાચી દિશામાં તપાસ થાય તો જ સાચું રહસ્ય બહાર આવી શકે છે. બાજકોટ 4 રસ્તા અને હજીરા વિસ્તાર એમ બે અલગ અલગ જગ્યાએથી ગત રાત્રિ દરમિયાન રહસ્યમય રીતે આ 4 બાળકો મળી આવ્યા. બાજકોટ 4 રસ્તા ઉપર ફરતા આ બાળકો અંગે નજીકના એક ચાની કેટલીવાળા દ્વારા મોડાસાની પરખ સંસ્થાના ચાઇલ્ડ હેલ્પલાઇન સેન્ટરને જાણ કરાઈ હતી, ત્યારે આ ચાઇલ્ડ હેલ્પલાઇન સેન્ટરના જે કર્મચારીઓ છે તેમણે આ 4 બાળકોને ચાઇલ્ડ સેન્ટર ખાતે લઈ જઈ તેમની સારસંભાળ કરી હતી. બાદમાં પોલીસ અને હિંમતનગર ચાઇલ્ડ હોમ ખાતે રવાના કર્યા હતા. રહસ્યમય રીતે મળી આવેલા આ બાળકો રાજસ્થાનના હોવાનું અનુમાન હતું. બાળકો હિન્દી અને રાજસ્થાની એમ અલગ અલગ ભાષાઓ બોલે છે. પરખ સંસ્થા દ્વારા બાળકોને કપડાં, ચા, નાસ્તો અને ભોજન આપવામાં આવ્યું. બાળકોના કોરોના ટેસ્ટ પણ કરવામાં આવશે. શહેરમાં હોટલોમાં બાળમજૂરી કરતા બાળકો તેમજ ભિક્ષાવૃત્તિ કરાવવાના રેકેટ પણ ચાલતા હોઈ શકે તેવા સંજોગોમાં
આજે બાળકો મળી આવ્યા છે ત્યારે તેની તપાસ કરવામાં આવશે। મામલો હજુ સુધી પોલીસ સુધી નથી પહોંચ્યો। બાળ વિભાગ દ્વારા બાળકો મળી આવવાની ઘટના અંગે સાચી દિશામાં તપાસ કરવામાં આવે તો સાચું રહસ્ય બહાર આવી શકે છે। ને એવું બતાવ્યું કે મમ્મી પપ્પા મારે છે, સવારે વહેલા ડંકીમાં પાણી લેવા મોકલે છે અને નેતરની સોટી કે લીમડાની એનાથી મારે છે। તમે બાળકોને કીધું અમને ઘર બતાવો, તો કે ના અમે ગાડીમાં આવ્યા છે, તુફાન ગાડી બતાવી। અમે તો રાતે આવેલા, મારા પપ્પાને અમને પૂરતો હતો ને પાણી ભરાવતો હતા વહેલા અને એટલે રાતે આવ્યા। મોડાસા શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી રહસ્યમય રીતે બાળકો મળી આવ્યા છે, 4 થી વધુ બાળકો મળી આવ્યા છે। આપણે છીએ હાલ પરખ ટ્રસ્ટ ખાતે કે જ્યાં બાળકોને રાખવામાં આવ્યા છે। મોડાસા શહેરના દેવરાજ તેમજ હજીરા વિસ્તારમાંથી આ બાળકો મળી આવ્યા છે। 7 વર્ષથી 12 વર્ષ ઉંમરના બાળકો છે, જેમાં 3 બાળકો અને 1 બાળકી છે। ત્યારે આ બાળકો રહસ્યમય સંજોગોમાં મળી આવ્યા છે, અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે, હિન્દી ભાષી બોલી રહ્યા છે, ત્યારે ભિક્ષાવૃત્તિનો એક પાછળ ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને બાળકોએ મોડાસાની શરણ લીધી છે। ત્યારે એવા સંજોગોમાં હાલ હવે જે બાળ વિકાસ વિભાગ છે તે હવે એક્શન મોડ ઉપર આવ્યું છે અને બાળકોનો કોરોના ટેસ્ટ કરાવ્યા બાદ તેમને હિંમતનગર ખાતે શેલ્ટર હાઉસમાં મોકલી આપવામાં આવશે। હાર્દિક પટેલ, News 18 ગુજરાતી, અરવલ્લી। શિક્ષિત યુવા બેરોજગાર સમિતિના નેતાઓની ગાંધીનગર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે। ગાંધીનગરમાં આજે શિક્ષિત યુવા બેરોજગાર સમિતિ દ્વારા કોર કમિટીની રચના અને સરકાર સાથેની આવનારા સમયની મંત્રણાના મુદ્દે ચર્ચા થવાની હતી। આ નેતાઓની અટકાયતને લઈને શિક્ષિત બેરોજગારો દ્વારા ટ્વિટર ઉપર એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને ચીમકી અપાઈ છે કે જો આ નેતાઓને છોડી મૂકવામાં નહીં આવે તો બધા શિક્ષિત યુવા બેરોજગાર ગાંધીનગર એકત્રિત થશે। શિક્ષિત બેરોજગાર સમિતિની એક ચિંતન શિબિર મળી હતી, કોરોનાને લઈને સોશિયલ ડિસ્ટન્સ સાથે આ શિબિર મળી હતી, પરંતુ શિબિરની શરૂઆત સાથે જ હાલ સ્થાનિક પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે। દિનેશ બામણિયાના અધ્યક્ષ સ્થાને શરૂ થયેલી આ શિબિર શરૂ થતા પહેલા જ સમાપ્ત થઈ ગઈ છે। હજી આગળના સમયમાં કયા પ્રકારે આપ લડત આપશો? તમામ આગેવાનોની આજે કોર કમિટીની અમારી મિટિંગ હતી, તમે જોઈ શકો છો મિટિંગ ચાલુ થાય પહેલા જ આજે અમારી અટકાયત કરવામાં આવી છે। તમામ રણનીતિ આગળના સમયમાં સૌ સાથે મળીને નક્કી કરવાના છીએ। અમારી જે લડત છે, અમારી જે માંગો છે એ ચાલુ જ રહેવાની છે। ગુજરાતમાં તમે જોઈ શકો તમામ વર્ગના લોકો, તમામ સમુદાયના લોકો, તમામ રોજગારી મેળવતા લોકોનો પણ પ્રશ્ન છે, જેને નોકરી મળી છે એવા લોકોને પણ પ્રશ્ન છે, નથી મળી એનો પ્રશ્ન તો છે જ। એટલે તમે જોઈ શકો સરકાર આજે શું કેવા પ્રકારનું વરમાયું વર્તન કરે આપ જાણી શકો છો। આગામી સમયમાં અમારું આંદોલન છે ઉગ્ર બનવાનું છે, સરકાર તાકીદે જો અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં લાવે તો તમામ સમુદાયના તમામ વર્ગના લોકો સાથે મળીને આંદોલન કરીશું। પૂર્વીને કહ્યું કે આગામી સમયમાં આ લડત ઉગ્ર બનશે, શિક્ષિત બેરોજગારોની જે વાત છે, રોજગારી નથી મળી રહીને એવામાં પણ કોરોનાનો સમય છે, ત્યારે આ લડત આગામી સમયમાં વધુ ને વધુ ઉગ્ર બની શકે છે। કેમેરા પર્સન ગીરીશ સોલંકી સાથે ગીતા મહેતા, News 18 ગુજરાતી, ગાંધીનગર। ઓનલાઈન ઠગાઈના અનેક કિસ્સા સામે આવ્યા છે, જેમાં અનેક લોકોએ રૂપિયા ખોવાનો પણ વારો આવ્યો છે। અમિત કુમારસિંહ સાયબર એક્સપર્ટ, જેમણે 30 જેટલા સાયબર ક્રાઇમના ગુનાને રિકવર કર્યા છે। અમિત કુમારનું કહેવું છે કે સાયબર ક્રાઇમના 35 જેટલા કેસ તેમણે ઓપરેટ કર્યા, જેમાંથી 30 જેટલા કેસમાં રૂપિયાની રિકવરી તેઓ કરી ચૂક્યા છે, જ્યારે બાકીના કેસ પર હજુ પણ કામગીરી ચાલે છે। ગઠિયાઓ યનકેન પ્રકારે હાલમાં અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી વિવિધ એપ ડાઉનલોડ કરાવી અને ઠગાઈ કરી રહ્યા છે, જેનો ભોગ સેટેલાઇટ વિસ્તારમાં રહેતા કેયુર શાહ પણ બન્યા। જે લોકો આવા સાયબર ક્રાઇમના ભોગ બની રહ્યા છે તેમણે પણ કેટલીક ચોકસાઈ રાખવાની જરૂર છે। ट्रांजेक्शन इनिशिएट करने के बाद में उन्होंने शॉर्ट शॉर्ट अमाउंट में टोटल 96,000 का अमाउंट उनके अकाउंट से ले लिया। अब वो परेशान हो गए कि मेरे अकाउंट से, मेरे क्रेडिट कार्ड से 96,000 चले गए, तो उनके पास कोई भी ऑप्शन नहीं था। उनको बाया वाया मेरा कहीं से रेफरेंस मिला, देन ही कॉल्ड मी अप कि सर मेरे साथ ऐसे ऐसे फ्रॉड हुआ है। तो मैंने उनको लीगली गाइड किया कि सबसे पहले आप अपने बैंक में जाइए, वहाँ पर एक एप्लीकेशन दीजिए कि ये मैंने ट्रांजेक्शन नहीं किया, फेक ट्रांजेक्शन है, किसी ने मेरे साथ फ्रॉड किया है, अपना क्रेडिट कार्ड बंद कराइए ताकि और आपके साथ कोई फ्रॉड नहीं हो सके। કોરોના કહેર વચ્ચે લોકો પોતાને ફિટ રાખવા માટે સાયકલનો સહારો લઈ રહ્યા છે, જેના કારણે સાયકલનો ક્રેઝ વધી રહ્યો છે। લોકડાઉન હતું ત્યારથી જીમ સ્પોર્ટ્સ ક્લબ બંધ છે, અનલોક 1માં જીમને ખોલવાની પરવાનગી નથી અપાઈ, ત્યારે હવે ફિટ રહેવા માટે લોકો સાયકલનો સહારો લઈ રહ્યા છે, જેના કારણે ભાડે પણ સાયકલ જોઈએ તો મળતી નથી।
માય બાઇક દ્વારા અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્ટેન્ડ પર કુલ 700 જેટલી સાયકલ રાખવામાં આવી છે. એક કલાકના 2 રૂપિયાથી ભાડે આપે છે. જો કે પહેલા ક્રેઝ ન હતું, પરંતુ લોકડાઉન બાદ સાયકલિંગ કરવાનો ક્રેઝ વધી ગયો છે. અત્યારે તમામ સાયકલ બુક થઈ ગઈ છે અને ભાડે સાયકલ માટેની માંગ પણ વધી રહી છે. अभी जो चल रहा है कोरोना का प्रॉब्लम, इसकी वजह से आपको ये करना चाहिए. साइकिलिंग से क्या होता है कि आपकी हेल्थ में बहुत फ़र्क पड़ रहा है, आपके जो बॉडी पार्ट्स हैं उस बहुत ही फ़र्क पड़ रहा है. साइकिलिंग इज़ मस्ट, बच्चों से लेके बूढ़ों तक उनके एज के हिसाब से साइकिलिंग सबको चलानी चाहिए. हेल्थ जिम में साइकिलिंग करते थे, अभी क्या जिम वगैरह बंद है तो हम अभी आउटडोर साइकिलिंग कर रहे हैं. कैसा लगता है? साइकिलिंग करके बहुत अच्छा लग रहा है, क्योंकि अभी कोरोना का अभी चल रहा है टाइम, तो इसके हिसाब से हमको इम्यूनिटी भी मेंटेन करके रखना है. इम्यूनिटी अगर अच्छा रहेगा तो वो कोरोना से फाइट कर सकते हैं हम लोग. कोरोना वायरस संक्रमणना खतरा ने ध्यान में राखीने लोको सैनिटाइजर नो उपयोग वधारे करी रहा छे, परंतु सावचेती थी सैनिटाइजर नो उपयोग न थाय तो तेना घातक परिणाम पण आवी शके छे. शहरना एक व्यक्तिए एवुं संशोधन कर्युं जेनाथी तमे सैनिटाइजर नो उपयोग भूल्या वगर अने सावचेतीथी करी शको. શહેરના એન્જિનિયર્સની ટીમ દ્વારા ભારતનો સૌપ્રથમ સેનિટાઇઝર બેન્ડ બનાવ્યો છે, ત્યારે વોકલ ફોર લોકલ અંતર્ગત ભારતમાં પ્રથમ વખત અમદાવાદમાં સેનિટાઇઝર બેન્ડ બનાવવામાં આવ્યો. આ બેન્ડની કિંમત પણ ખૂબ નજીવી, માત્ર 300 રૂપિયા રાખવામાં આવી છે, જેથી કોઈપણ વ્યક્તિ આ બેન્ડ ખરીદી શકે, તેમજ 5 વર્ષથી લઈને કોઈપણ ઉંમરવાળો વ્યક્તિ આ બેન્ડ પહેરી શકે છે. हम अपनी आँख, नाक और मुंह को टच करते हैं और जिससे वायरस हमारे अंदर एंटर हो सकता है. इसे फाइट करने के लिए हम लोगों ने ऐसा सोल्यूशन लिया है कि एक रिस्ट बैंड की तरह एक वेरिएबल डिवाइस हो, जिसे आप कभी भी यूज़ करके अपने आप को हैंड सैनिटाइज कर सके. इसे डेवलप करने के लिए हमें 2 महीने का टाइम लगा है, फ्रॉम कंसेप्ट टू प्रोडक्शन रेडी. और इसके सारे कंपोनेंट्स को हमने इंडिया से ही सोर्स किया है, इंडिया में ही असेंबल्ड है, जिससे हर एक लेवल पे एम्प्लॉयमेंट मिला है. કહેવત છે કે સિંહોના ટોળા નથી હોતા, પણ ગીર જંગલમાં એક મસ્ત મોટું સિંહોનું ટોળું જોવા મળ્યું. મારણ કર્યા બાદ સિંહ પરિવાર એક સાથે દેખાયો. વાયરલ થયેલા વિડીયોમાં આશરે 15-17 જેટલા સિંહ બાળ અને પરિવાર એક સાથે જોવા મળ્યા. ગીર ગઢડાના બાબરિયા જંગલ વિસ્તારનો આ વિડીયો હોવાની ચર્ચા છે. આ સમયે એક મોટો નરસિંહ પણ આવી ચઢ્યો. તો આ તરફ અમરેલી પંથકમાં પણ સિંહ પરિવાર રોડ પર લટાર મારવા નીકળી પડ્યો. રાત્રિના સમયે 3 સિંહ રોડ પર નીકળ્યા હોય એવો વિડીયો વાયરલ થયો. અમરેલીના રાજુલાના પીપાવાવ કોવાયા માર્ગ પર સાવજની સવારી નીકળી હતી. વરસાદી માહોલમાં મચ્છર અને જીવજંતુઓના ઉપદ્રવને કારણે પરેશાન થઈને સિંહ રસ્તા પર આવી જતા હોવાનું માનવામાં આવે છે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.